નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરતા હતા સૂક્ષ્મ જીવો. તો અમુક જે છે સૂક્ષ્મ જીવોની તમને આકૃતિ જે છે પાઠ્યપુસ્તકમાં આપી છે, તો એને આપણે જોઈએ કે બેક્ટેરિયા, બરોબર. તો બેક્ટેરિયા જે છે એમાં જો કે કુંતલાકાર બેક્ટેરિયા જે છે એની રચના જે છે આ રીતની તમને જોવા મળશે. ત્યારબાદ જે છે દંડાણુકાર જે છે બેક્ટેરિયા, બરોબર. પછી કેલિડોમોનાસ નામના જે છે બેક્ટેરિયા રચના પણ તમને જે છે જોવા મળશે. જો કે આ ઉપરના જે બંને છે, બરોબર, કુંતલાકાર અને દંડાણુકાર, બરોબર, આ બંને જે છે એનો સમાવેશ શેમાં થાય છે, બેક્ટેરિયામાં જે છે સમાવેશ થશે. ત્યારબાદ જે છે આ કેલિડોમોનાસ અને સ્પાઇરોગૈરા, આ બંનેનો સમાવેશ જે છે શેમાં થશે, લીલમાં થશે, બરોબર. આપણે મુખ્ય જે છે ચાર પ્રકાર જોયા છે, બરોબર, બેક્ટેરિયા, લીલ, બરોબર, ફૂગ અને જીજા છે એ પ્રજીવ. તો જો અમીબા અને પેરામિસિયમ આ બંને જે છે એક કોષી જે છે સજીવો છે. અમીબા જે છે અનિશ્ચિત આકારનો, બરોબર, એનો કોઈ ચોક્કસ આકાર હોતો નથી. પરંતુ જે પેરામિસિયમ જે છે, બરોબર, ચપ્પલ આકારનું જે છે સામાન્ય પેરામિસિયમ જે છે તમને જોવા મળે. તો આ બંનેનો સમાવેશ સામાન્ય શેમાં થશે, પ્રજીવમાં થશે, બરોબર. અમીબા અને પેરામિસિયમ આ બંનેનો સમાવેશ શેમાં થશે, પ્રજીવમાં, બરોબર. આ જે છે કેલિડોમોનાસ સ્પાઇરોગૈરા એ બંને સમાવેશમાં છે લીલમાં, અને આ જે છે કુંતલાકાર અને દંડાણુકાર એના સમાવેશમાં છે બેક્ટેરિયામાં, બરોબર. અને આ જે બ્રેડ મોલ્ડ આપણે અગાઉ જોઈ ગયા તેમ કે બ્રેડને જે છે તમે થોડોક સમય જે છે એ ભેજવાળા વાતાવરણમાં રાખી મૂકો તો એની પર જે છે એ પ્રકારની જે છે રચના તમને જોવા મળે, બરાબર, કાળી અને જે છે સફેદ કલરની જે છે રચના જોવા તમને મળે, પરંતુ એને આપણે સમાવેશમાં કરીશું ફૂગમાં, બરાબર. આગળ જે છે આપણે હજી થોડાક જે બાકી રહી ગઈ છે આકૃતિનો અભ્યાસ જે છે એ કરીશું. તો અગાઉ આપણે જે છે બે આકૃતિ જોઈ, બરોબર, એમાં હવે જે બાકી રહેતી આકૃતિ જે છે એમાં આપણે જોઈએ તો ફૂગ જે છે, બરોબર, ફૂગના જે છે આપણે બ્રેડ મોલ્ડ જોઈ, બરોબર, કે બ્રેડ ઉપર જે ફૂગ જોવા મળે એની પર એની ઉપરાંત જે છે તમે જુઓ કે બે જે છે ફૂગ તમને આપી છે. કઈ કઈ છે? પેનિસિલિયમ અને એસ્પરસ જીલસ. તો તેની રચના જે છે આ રીતની તમને જોવા મળશે, બરાબર. આકૃતિ તમને ખાસ કંઈ પૂછાતી નથી, પરંતુ રચના જે છે તમે યાદ રાખજો, તમને અગાઉ આગળના ધોરણમાં જે તમને કામ લાગી શકે. હવે જુઓ કે વાયરસ જે છે એની રચના જે છે આ પ્રકારની હોય, બરાબર. આ બે જે છે વાયરસ કોઈ પણ જે છે રેન્ડમલી આપણે કોઈ પણ વાયરસ લઈ દે એની રચના તમને આપી છે કે આ રીતે તમને વાયરસની રચના જોવા મળે, બરાબર. અગાઉ આપણે જોયું તેમ કે વાયરસ જ્યાં સુધી કોઈ સજીવ અથવા તો કોઈ બીજા શરીરમાં દાખલ ન થાય ત્યાં સુધી વાયરસ જે છે કેવો હોય? નિર્જીવ હોય. અને જેવો શરીરની અંદર દાખલ થાય પછી જ તે વાયરસ જે છે સજીવ તરીકે કાર્ય કરે છે, અથવા તો એની સંખ્યામાં જે છે એ વધારો થાય છે. આપણે કીધું કે સંખ્યા જે છે એ ગુણાકારમાં વધે, બરોબર, 2 ની 4, 4 ની 8, 8 ની 16 એટલે સંખ્યામાં વધારો થાય. પણ ક્યારે વધારો થશે? જ્યારે શરીરની અંદર દાખલ થાય ત્યારે. જેવો શરીરની અંદર દાખલ થાય એટલે વાયરસના જે શરીર હોવાની રચના જે છે એ પ્રકારની હોય કે આપણા કોષોમાંથી જે છે ખોરાક અથવા તો ઉર્જા મેળવે અને એમાંથી જે છે પોતાની સંખ્યામાં વધારો કરે. તો તમે જુઓ કે આ રીતની જે રચના હોય, બરોબર, આ જે છે આપણા કોષો સાથે જે છે ચોંટી જાય, બરોબર, અને એમાંથી જે છે એ ઉર્જા જે છે એ મેળવશે, બરોબર, અને એમાંથી તે પોતાની સંખ્યામાં જે છે વધારો કરશે, અથવા તો કોષોની અંદર જે પ્રોટીન હોય, બરોબર, પ્રોટીન સાથે આ જે છે આ ભાગ જે છે ચોંટી જાય, બરોબર, અને પછી એમાંથી જે ઉર્જા મેળવશે એની સંખ્યામાં જે છે વધારો થશે, બરોબર. એક હોય તો એકમાંથી જે છે 2, 2 માંથી 4, બરોબર, 4 માંથી 8, 8 માંથી 16 થોડી રીતે સંખ્યામાં વધારો થાય. આમાં પણ તમે જુઓ કે આ જે પગ જેવી રચના જે છે આ કાર્ય શું કરશે, બરોબર, આપણા કોષો સાથે જે છે ચોંટી જશે, બરોબર, અને આપણા કોષો સાથે ચોંટીને આપણા કોષોની જે કાર્ય પ્રણાલી હોય, બરાબર, એનો તે ઉપયોગ કરશે અને એમાંથી તે પોતાની જે છે સંખ્યામાં જે છે વધારો કરશે અથવા તો પોતાની જે છે વૃદ્ધિ કરશે, બરાબર. તો આ જે છે આપણી જ તે કાર્યપ્રણાલીનો જે છે ઉપયોગ કરે એટલા માટે તે વાયરસ જે છે એને મારવો જે છે ખૂબ જ જે છે અઘરું છે, અથવા તો એની જે છે દવા કોઈ હોતી નથી, એના માટે આપણે શું ઉપયોગ કરવો પડે? રસી અથવા તો જે છે વેક્સિનનો જે છે ઉપયોગ કરવો પડે.